નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાનો છે સ્વાધ્યાય 4.2 ક્વેશ્ચન નંબર 6। તો ક્વેશ્ચન નંબર 6 ધ્યાનથી વાંચીએ તો કે એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે। એક નિશ્ચિત દિવસે જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા 3 વધુ હતી। તો આપણે અહીંયા ધારી લઈએ, ધારો કે उत्पादित वस्तु बराबर x। ओके विद्यार्थी मित्रों, तो અહીં આપણે ઉત્પાદિત વસ્તુ ધારી લીધી x। તો ઉત્પાદિત વસ્તુની કિંમત શું થાય? તો કે ઉત્પાદિત વસ્તુના બમણાથી 3 વધુ છે। તો ઉત્પાદિત વસ્તુ x છે, આના બમણા એટલે કે ગુણ્યા 2 થી 3 વધુ છે। ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલું સમજાઈ ગયું। હવે આપણે આગળ જોઈએ તો જો તે દિવસે ઉત્પાદિત ખર્ચ 90 હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત શોધો। ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે તમને શું કીધું છે કે તે દિવસે 90 રૂપિયાનો ખર્ચ થાય છે। ઓકે, હવે હું તમને એક એક્ઝામ્પલ દ્વારા સમજાવું। હવે હું તમને એમ કહું કે તમારે કાલે એક પ્રોજેક્ટ બનાવવાનો છે। હવે એ પ્રોજેક્ટ તમારે બનાવવા 5 રૂપિયાનો ખર્ચો થાય છે। હવે હું તમને એમ કહું કે એવા તમારે ટોટલ 3 પ્રોજેક્ટ બનાવો તો ટોટલ ખર્ચ કેટલો થાય? તો કે જેટલી વસ્તુ હોય એટલે કે 3 પ્રોજેક્ટ છે એટલે 3 વસ્તુ છે એટલે કે 3 ગુણ્યા એક વસ્તુમાં લાગતો ખર્ચ એટલે કે 5 રૂપિયાનો ખર્ચ લાગે એટલે 3 ગુણ્યા 5 એટલે કે 15 રૂપિયાનો ખર્ચ થાય। સેમ તેવી રીતના અહીંયા શું છે, આ વસ્તુ છે ના એની કિંમત છે, તો આ બેનો હવે ગુણાકાર કરવાનો આવે તો x ગુણ્યા 2x + 3 બરાબર કેટલો ખર્ચ કીધો છે? 90 રૂપિયા। ઓકે વિદ્યાર્થી મિત્રો, આ તમને સમજાઈ ગયો છે। હવે આપણે સમીકરણ સોલ્વ કરીએ તો 2x² x ગુણ્યા 3 એટલે કે 3x અને આ 90 બરાબર ની આ બાજુ આવે તો -90 થાય। તો અહીં આપણે જોઈએ કે આ 2 એટલે કે a અને c એટલે કે -90, તો a ગુણ્યા c કેટલા મળે છે? તો 2 ગુણ્યા -90 એટલે કે -180 અને b બરાબર શું છે? તો કે 3। તો આપણે 3 ના એવા બે ભાગ પાડીએ કે જેનો ગુણાકાર -180 થાય। ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હું આના ભાગ પાડું તો કે 12 ગુણ્યા 15। તો ઘણા વિદ્યાર્થી મિત્રોને એવું થાય કે સર આવડી મોટી રકમ હોય તો એના અમારે કઈ રીતે ભાગ પાડવો? તો વિદ્યાર્થી મિત્રો આને પહેલા આપણે શું કરીએ કે 180 ના આપણે અવયવ પાડી દઈએ। આના અવયવ શું થાય? તો કે આ 90 ગુણ્યા 2, પછી આપણે આ 90 ના અવયવ પાડી લઈએ તો શું થાય? 45 ગુણ્યા 2 અને આ 2 તો એમના। હવે આ 45 ના ભાગ પાડીએ તો 15 તેરી 45 આ ગુણ્યા 2 અને ગુણ્યા 2 એમ। હવે આપણે જો આ શું છે 15 અને આનો ગુણાકાર કરો તો 3 દુ 6 6 દુ 12 તો આપણે શું મળી ગયું? 15 ગુણ્યા 12। હવે આ કન્ડિશન ફોલો કરે છે તો કન્ડિશન શું છે કે આ બેનો આપણે સરવાળો કે બાદબાકી કરતા +3 મળવું જોઈએ અને ગુણાકાર કરતા -180 મળવા જોઈએ। તો આપણે આને નિશાની આપી દઈએ તો કે આ +3 જોતા હોય એટલે મોટા પદને જે નિશાન પ્લસ જોઈ છે એટલે પ્લસ ની નિશાની આપશું અને નાના પદને આપણે માઈનસ ની નિશાની આપશું। હવે +15 ગુણ્યા -12 તો -180 મળી ગયા અને +15 અને -12 કે જે 3 મળી ગયું। હવે તો સમજાઈ ગયું હશે, તો અહીંયા આપણે નિશાની આપી દઈએ -12 અને +15। ઓકે, તો અહીંયા આપણે આ સમીકરણ સોલ્વ કરીએ તો 2x એમનો, હવે 3x ની જગ્યાએ આપણે શું લખીશું? -12x + 15x અને -90 એમનો ને બરાબર 0। હવે આ બે પદમાંથી આપણે શું કોમન કાઢીશું? તો કે 2x કોમન આવે તો વધે શું? x - 6। ઓકે વિદ્યાર્થી મિત્રો, અને અહીંયા શું કોમન આવશે? તો કે +15 કોમન આવે તો વચ્ચે શું? x
6 અને બરાબર 0. હવે તો કે આ એક પદ છે, આ બીજું પદ છે, આમાંથી x - 6 અને x - 6 આપણે કોમન લઈએ તો વધે શું? તો કે x - 6 કોમન લેતા અહીંયા આવશે 2x + 15 બરાબર 0. ઓકે, તો હવે આપણે આને x - 6 બરાબર 0 થાય અથવા 2x + 15 બરાબર 0 થાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે x ની કિંમત અહીંયા શું મળે? 6 અને અહીં x ની કિંમત કેટલી મળશે? તો કે x બરાબર -15/2. તો અહીંયા આ કિંમત કેવી છે? માઈનસ, કે ઉત્પાદિત વસ્તુ કે કોઈ વસ્તુ આપણે બનાવતા હોય તો પછી માઈનસમાં બને નહીં, તો આપણે આ કિંમત નહીં લઈએ. તો x બરાબર આપણે શું લઈશું? ખાલી 6. તો આપણે શું કીધું છે રકમમાં? ઉત્પાદિત વસ્તુ એટલે કેટલી વસ્તુ બને? તો કે 6 વસ્તુ બનશે. અને એ વસ્તુની કિંમત શું હશે? તો અહીંયા આપણે x ની કિંમત મૂકી દે એટલે 2 * 6 + 3. તો 6 દુ 12, 12 ને 3 15. તો એક વસ્તુની કિંમત કેટલી હશે? 15. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ક્વેશ્ચન 6 અને સ્વાધ્યાય 4.2 પૂર્ણ થાય છે.